स्टर्लिंग हॉस्पिटल भायली गुजरात ने प्रख्यात मल्टी स्पेशलिटी हॉस्पिटल द्वारा स्तन कैंसर जागृति महीना ना सम्मान में एक कार्यक्रम नो आयोजन करवामा आव्यो हतो। 14 ऑक्टोबर 2023 ना रोज मल्टी स्पेशलिटी हॉस्पिटले एक प्रेस कॉन्फरन्स नो आयोजन कर्यो हतो, जेमा स्तन कैंसर नी सारवार मा कारणो निवारण अने नवीनतम प्रगतिओ पर प्रकाश पाड्यो हतो। स्टर्लिंग मल्टी स्पेशलिटी हॉस्पिटल भायली द्वारा स्तन कैंसर की जागृति लावा माटे नी माहिती आपवा एक पत्रकार परिषद नो आयोजन करवामा आव्यो हतो। स्तन कैंसर जो कि आरोग्य नी नोंधपात्र चिंता छे, समाज में भाग्य चर्चा तो विषय है, जे घणी वक्त दंतकथाओ अने गैरमान्यताओ द्वारा अस्पष्ट छे। प्रेस कॉन्फरन्स आग खोलनार तरीके सेवा आपी हती, आ जटिल मुद्दा विषे खुला संवाद ने प्रोत्साहन करती हती। स्टर्लिंग हॉस्पिटल भायली गुजरात नी प्रख्यात मल्टी स्पेशलिटी हॉस्पिटल द्वारा स्तन कैंसर जागृति महीना ना सम्मान में एक कार्यक्रम नो आयोजन करवामा आव्यो हतो, जेमा 14 ऑक्टोबर 2023 ना रोज मल्टी स्पेशलिटी हॉस्पिटले एक प्रेस कॉन्फरन्स नो आयोजन कर्यो हतो, जेमा स्तन कैंसर नी सारवार मा कारणो निवारण अने नवीनतम प्रगतिओ पर प्रकाश पाड्यो हतो। तो सौथी पहला तो आपणे जाणीए के ब्रेस्ट कैंसर ना अर्ली सिम्पटम एटले चिन्हो कया कया छे। तो ए तो सौथी पहला के जो एक पेनलेस लंप एटले जे स्तन मा गांठ होय छे एमां कोई दिवस दुखावो थतो नथी। નિપલમાંથી જો બ્લડી ડિસ્ચાર્જ એટલે લોહી જેવું ડિસ્ચાર્જ નીકળે અથવા તો લેટ સ્ટેજમાં ચામડીમાં કોઈ સંતરાની છાલ જેવી ચામડી થઈ જાય તો એમાં એ પેશન્ટે તરત જ ડૉક્ટરને મળવું જોઈએ। આમ તો તમને જો તમે જાતે સ્તનની તપાસ કરતા હો બહેનો અને તમને કોઈ પણ અંદર સ્તનમાં ગાંઠ માલુમ પડે તો 95% ટાઈમ એ કેન્સરની ગાંઠ નથી હોતી, 5% જ અથવા 5%થી ઓછી ગાંઠ જ કેન્સરની હોય છે। પણ ડૉક્ટરને જરૂર મળવું અને ગભરાવવું નહીં અને આગળ એના નિદાન માટે જે ડૉક્ટર સલાહ આપે કે ભાઈ મેમોગ્રાફી કરવાની છે, બાયોપ્સી કરવાની છે અને એની આગળ કોઈ જો એ ઝેરી ગાંઠ નીકળે અથવા કેન્સરની ગાંઠ નીકળે તો એની આગળની શું ટ્રીટમેન્ટ છે, પહેલાં સર્જરી કરે, કારણ કે પહેલાં તો શું છે કે આખું સ્તન કાઢી નાખતા હતા, હવે આખું સ્તન નથી કાઢતા, બ્રેસ્ટ કન્ઝર્વિંગ સર્જરી છે અને ત્યારે તરત જ એનું ઓન્કોપ્લાસ્ટી કરીને એ સેમ શેપમાં પણ લાવી દે છે। એના પછી શું આગળ સ્ટેજ પ્રમાણે એની ટ્રીટમેન્ટ નક્કી થાય કે એને કીમોથેરેપી આપવું, શેક આપવું કે પછી એને હોર્મોનલ ટ્રીટમેન્ટ, હવે તો હવે બહુ આગળ ટ્રીટમેન્ટ વધી ગઈ છે કારણ કે અમે હવે ટાર્ગેટ હવે જે પણ બાયોપ્સી આવે એમાં જોઈએ છે કે કયું ટાર્ગેટ છે અને જે ટાર્ગેટ હોય એ પ્રમાણે એની દવા પણ જે એને આપણે કહીએ છીએ બાયોલોજીકલ થેરેપી અથવા ઇમ્યુનોથેરેપી તો એ અમે આપીએ છીએ। અને હવે જે વારસાગત કેન્સર છે એ પણ હવે બધામાં ટેસ્ટ કરીએ છીએ। અમુક ગુણધર્મ જે હોય છે બાયોપ્સીમાં એનાથી ખબર પડે કે જો એ પેશન્ટને વારસાગત જો બ્રાકા મ્યુટેશન પોઝિટિવ હોય તો હવે બધા પેશન્ટના એને બી અમે એની પણ દવા શોધાઈ ગઈ છે એટલે હવે ટ્રીટમેન્ટ બહુ એડવાન્સ થઈ ગઈ છે। પહેલાં શું છે ટ્રીટમેન્ટ પહેલાં નર્સમાંથી લેવી પડતી હતી, હવે પહેલાં કીમોપોટ મૂકી દઈએ એટલે પેશન્ટ આરામથી કાઉચ પર બેસીને છાપું વાંચતા બુક વાંચતા આરામથી ટ્રીટમેન્ટ લઈ શકે છે। સેક્ષ્યુઅલ ઇન્ટરલિંગ હોસ્પિટલની એકચ્યુઅલી 4 હોસ્પિટલ છે જ્યાં કેન્સરની સેન્ટરની સારવાર છે, એક છે અમદાવાદ, બીજી બરોડા, ત્રીજી ગાંધીધામ, ચોથી રાજકોટ। સ્ટર્લિંગ હોસ્પિટલ બરોડા ખાતે 2016 કાર્યરત છે, 7 વર્ષ પૂરા કર્યા છે આ હોસ્પિટલે અને 5,500થી વધારે રેડિયેશન થેરાપીની સારવાર કરવામાં આવી છે। હું રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે। કેન્સર હોસ્પિટલમાં જે ઇમ્પોર્ટન્ટ છે જે બીજી બધી હોસ્પિટલથી ડિફરન્સ થાય, કેન્સર હોસ્પિટલમાં રેડિયેશન ઓન્કોલોજી હોવું જોઈએ, મેડિકલ ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટ હોવું જોઈએ, સર્જિકલ ઓન્કોલોજી વિભાગ હોવું જોઈએ, એને કહેવાય મલ્ટી ડિસિપ્લિનરી કેર। ફોર્ચ્યુનેટલી અમારી દરેકે દરેક કેન્સર હોસ્પિટલમાં 3-3 ફેસિલિટી ઉપલબ્ધ છે, એની સાથે જે સપોર્ટિવ સર્વિસ જેને ડાયટિશિયન સર્વિસ કે ફિઝિયોથેરાપી સર્વિસ કે આ બધી બહુ એસેન્શિયલ સર્વિસ છે। આપણે જે બીજી વાત કરીએ કે ડાયગ્નોસ્ટિક સર્વિસ પણ હોવી જોઈએ, લેબોરેટરી બધી ઇનહાઉસ કેન્સર સેન્ટરમાં છે। આપણે જે ભાયલી ખાતે જે કેન્સર સેન્ટર છે એમાં જે મશીનરી હોવી જોઈએ રેડિયેશન થેરાપીની એ બધી લેટેસ્ટ છે। આપણી પાસે 2 લિનિયર એક્સેલરેટર મશીન છે, 1 બ્રેકીથેરાપીનું મશીન છે અને આ બધા લેટેસ્ટ ટેકનોલોજીથી ઓવરઓલ જે આડઅસર છે એ તદ્દન ઓછી થઈ જાય છે। ઇનકેસ એવું કંઈક થયું કે ઇમરજન્સીની જરૂર પડે, કોઈ દર્દીનું એવું થાય કે જનરલ કન્ડિશન કીમોથેરાપીની લોહીના ટકા ઓછા થવાથી એને જે સેપ્ટિસિમિયા કરીને ઇન્ફેક્શન લાગે આખા બોડીનું એવું કંઈક ધારો કે થાય તો પણ અમારી પાસે ક્રિટિકલ કેરની ફેસિલિટી, આઈસીયુ, ડેડિકેટેડ આઈસીયુ છે, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ફેસિલિટી, આ બધી ફેસિલિટી છે। એટલે ટૂંકમાં કહું કે ભાયલી ખાતે જે કેન્સર સેન્ટર છે ઇટ ઇઝ અપ ટુ માર્ક અને જેથી દર્દીઓને ખૂબ સારી સારવાર પૂરવામાં સક્ષમ થાય।